निरखी कोई सुंदर स्त्री, लेशन नेत्र विकार। धन्य धन्य ते मानवी, पाम्यो पुद्गल सार। हे आखा संसार ने विषयोनो आधार। अनंत भवथी आथड़ी, खाधा छे मूढ़मार। भयकारी अज्ञान छे, विषये लुब्धपणुं। विचारी जुओ बुद्धिथी, लपसणुं सुवाळुं। पंचेन्द्रियने अहित कर, जुगुप्सा उपजावे। आँखे अंधा कामीने, मोहांधी लपटावे। कान थी सुनता अरुचि, नाक थी सूंघता गंधरूं। स्वादे पण जे बेभरम, स्पर्शे गुमड़ूं विफर्यूं। स्पर्श विकारी आँख थी, जेवो गया नजराई। धोड़ा काड़ा सहु गुना, मुख पे गया अंकाई। स्त्रिया पुरुष देहमा, हाड़ मांस ने लोही। चादर वीटी चामड़ी, तेमान पड़शो मोही। है कपड़ा चादर चामड़ी, हाड़ मांस ने लोही। रक्तनी भीतर छे परू, सड़ी जता बदबोई। हे आतरणामण देखीने, आकर्षाय न कोई। एक्सरे नी फिल्म जोई रो कदी जोई। सर्वेन्द्रियने दुख कर, काम पछीनो थाक। अणसमझणने यज्ञता, वाळे केवो दाट। चोखो कादव देखता, उलटीए न कराय। का
કશાઈ આંધળા મળમૂત્રે લબદાય તો પણ હકનું માન્ય છે અણહકનું છે નર્ક મહાભયંકર નુકસાની છે દુરુપયોગી ગર્ત અણહકના દુશ્ચારિત્રે ભયંકરી છે ફોર્સ મન બુદ્ધિ ફ્રેક્ચર કરે બંધે નરકિલ જોશ સઘળી પાસે જાગૃતિ રાખે છે માનવ સ્ત્રી પુરુષની નિકટતા અગ્નિ છે દાઝો લોભાતીરે કે કપટ વિષયાંધો કરશે મનવાણી ચિત્ત ધૂંધળા અંદરથી ડરશે વિષયો વિષય ભોગવે પ્રકાશ ત્યાંય અસંગ પણ મેં આ બધું ભોગવ્યું કરે પ્રતિષ્ઠા અહમ આસક્તિથી ઉપજે માલિકી ભાવે વેર અનંત જન્મો વેડફે મોહાસક્તિ ઝેર દ્વિપક્ષી વિષય કટેવ અન્ય કટેવો એક પક્ષ અનંત જન્મો બાંધી દે વિષય સંગતિ ભક્ષ દારૂ વ્યસન છૂટી શકે દાવા માંડે નહીં મિશ્ર ચેતનાનો કુસંગ દુનિયા રચશે મહી વિતરાગોને માન્ય છે પતિ પત્નીને લગ્ન વાંધો કોઈ ઉઠાવે તે અપવિત્ર સંબંધ તાવ ચઢે મીઠી દવા પીવાની નથી ના સમાજ માન્ય સંબંધો પતિને પત્નીના આનાકાની થાય જો
વિષયી કરે ફૂતકાર, પતિ પત્ની પણ વેરી થઈ, મનથી કરે સંહાર. આખાએ સંસારનો મહારોગ વિષય, વિષયો એ કંઈ વિષ નથી, નીડરતા વિષમય. અવિચારે ઉભો વિષય, વિચારથી ઉડે, જેના ઉપશમ થયા વિષય, જગત મૂળ ઉખડે. પરિશહ છે વિકારી ભાવ, સ્ત્રીએ પરિગ્રહ નથી, દ્રષ્ટિથી વિકાર છૂટ્યો, પૂજશે સ્ત્રીએ પછી જ. ભય સિગ્નલ સંસારનું જ્ઞાની બતાવી દે, આ સંસાર ઓળંગવા બ્રહ્મચર્ય મહાવ્રત છે. જે બાબતમાં અંધ છે, ત્યાં છે પાયે ભૂલ, તે બાબતથી દૂર થતાં ખુલશે દ્રષ્ટિનું. પંચમહાવ્રત તોડે છે, એક જ વિષય સેવન, મહાવીર ડરતા હતા, વિસ્મય જગ ખેંચા. જો પૂર્વિલ પ્રારબ્ધથી વિષય જાય ભોગવાય, નિષ્ઠા ધર બ્રહ્મચર્યની, બીજો ભવ સુલઝાય.